ગામડાની માલભા મારી નજરે જોયેલો દાખલો મિત્રો, જે આપણો નાનો ભાઈ વાઘરી વાંગલ તૂટ લઈએ કોમરનાથ. રસુકભાઈ હકીકત વાત છે વા કરશનભાઈ, આ હાસી વાત છે, કોઈ વાર્તા નથી. પણ દેવી હામો કેવો ઓરતો આવે. વાંગલ તૂટલા એકો ભાઈઓ માંથી જકારો મારેલો નબળું પાણીયું બની ગયેલું. ભાઈઓ માંથી જકારો મારી દીધેલો નબળું પાણીયું બની ગયેલું. જીણા જીણા બસલા યકાની માલ પા નાખે ગામડે ગામડે રખડે. આ વાત છે, ગામડા ગામડા રખડે પણ ભાઈઓ હા બરે બાપની દેવી હા બરે. ગરીબના બસલા એકામાં નાખી પણ પેરવા પગ રખું નહીં, અંગમાં અંગ રખું નહીં. અરે મારી ના આવી વેળા આવી ને પેરવા પગ રખું નહીં, અંગમાં આગરખું નહીં. અને બાપ ઈસીમની માલી પાછી હાલ્યા આવે ને હું આમો ગયેલો નથી પસાર થયેલો અને મને જોઈ ગયા હર્ષભાઈ આંખમાં સોધારા થોડી મારી પાસે આવી રતન મજા. પણ બાપ સમય એવો હોય ને એની માથે દુઃખ જ હોય. જીણા જીણા બસડા યકામાં બેઠેલા બે ત્રણ બકરા હારે મારા સડ્યો. બે ત્રણ બકરા હારે પોતાની એક દીકરી મરી નાય તો 10-12 વર્ષની. મનુ પટેલ એને આ વાત લખી હતી મિત્રો. દીકરી મરી નાથ આગળ આગળ બકરા લઈ હાલી જાય મારા. વાહ એનો બાપ એના બસડાને લઈ જીના જીના એકો હાક્યો જાય. થોડોક વાહે રહી ગયો બસડાને પાણી પાવા. પોતાના બસડા તરસ્યા થાય અને બહાર ગયો. દીકરી આગળ હાલતી થઈ ગઈ. ભાઈ જગતની માલપા ગરીબ બની ગયા. ભાઈઓ માંથી જકારો માર્યો અને હાલી નીકળ્યા. અમારું નબળું પાણીયું, અમારું નબળું પાણીયું, મારું ભાઈ બાપ એના બસડાને પાણી પાતો અને પોતાની 10-12 વર્ષની દીકરી મિત્રો 10-12 વર્ષની દીકરી બકરાની વાહે હાથમાં લાકડી લગર વગર લુગડા જેના ઉઘાડા પગ સૈતર વૈશાખની ધમ ધકતો હોય જમી માથે પગનું મુકાય પણ ક્યાંથી બાપ સંભળ કાઢવા. એવા સમયની માલિપા જગતમાં મારા સગો બકરા લઈ અને દીકરી આગી પૂગી ગયેલી. પણ એક ખેડૂત એના શેઢે એના બકરા સીડ્યા. પણ મિત્રો ન્યા થોડોક રજકો
રજકામાં બકરા પૂગી ગયા મારા શેર્યો એ મારા બાપા રજકાની માલબા બકરા પૂગી ગયા અને દીકરી ધોળીને વાળવા થાય બકરા વાળી લીધા મારા શેર્યો બકરા વાળી લીધા પણ ખેડૂ હામેથી ધોડ્યો મારા બાપ વરવાની દીદી હામેથી ખેડૂત ધોડ્યો દીકરીને લાકડી આસકી દીકરીના હાથમાં જે લાકડી હતી લાકડી આસકી અને એક બે ને ત્રણ ઘા કર્યા બાપ ધોળો આવે રવાજો મારી દીકરીને રવાજો બાપ ધોળો આવે પણ દીકરીને એક બેન ત્રણ ઘા કર્યા બાપની આંખમાંથી બોર બોર જેવડા આહુડા પડી ગયા ઝીણા ઝીણા બસડા વાહ ધોળ્યા આવે અને અહીંયા દીકરી ઉભેલી બાપ અને બાપ હામી જ્યાં મીઠું માંડીને દીકરી બોલી નો છે બાપ મને કાઈ નથી કર્યું મારી દીકરી અરે હાટો માર ખાવો પડ્યો પણ મિત્રો એ દીકરીએ તીરી હૃદય માંડ્યા હતા નીલા બાપ ને વાત કરે મારા બાપ ની દેવી નથી થઈ મારી માથે ઘા થાય મારી મારા બાપની દેવી નથી તઈ મારી માથે ઘા થાય ને મારા બાપની દેવી વહી ગઈ મારા બાપ વરવાની દેવી એ વાંચલ્યા કુળ હતું મિત્રો હકીકત દાખલો છે મારા બાપની દેવી વરવાની દેવી હોઈ ગઈ મારું નબળું પાન્યું ને સાંભળ્યું નહીં તો મારી માથે આ ઘા થાય ને ઘર ઘા થોડા થાય પણ બાપ દીકરીને કહેશે બેન તને ક્યાં માર્યું આમ જા કીધું ને રમાદ બાપ રમાદ બાપની દીવી હિમાલો સીવી ગઈ મારી ના દીરી જગતમાં તું મને મરના કે કદાચ મારા બાપની દેવ્યા સમયની મારી પાસે નો આવે મારા રાફડો થઈ જાવું રે મારા રાફડો બની પણ એ દીકરી ધન માને બાપ દીકરીના રજન થી બધું આગું મારા બાપની દીવી પરવા પોતી ક્યાં જઈ અમને વેગળા મેરા મોઢા અમારું કોઈ મળે તારી સિવા પોતાનો બાપ દીકરીને બાવડું પકડીને હાલતો થાય મારે જાવું નથી મારે આયા રાફડો બની જાવું પણ જે મારી બા પોતડીની વારી આવી હતી ને એમ દીકરીની વારી આવી હો ખબા મારી દીકરી તને ઘા માર્યા છે ને જો આનો હિસાબ લેતી પાછી પડી જાવ ને તેથી મને વરવાની દેવી છે ધોળી મેલડીને ખોઈ લાગી દેવી છે ધોળી મેલડીને કોઈ લાગ્યો લાગ માટે કોઈ ભાગ્યો ભાગ માગે
કોઈ લાગ્યો એવી તારી વસતી માથે લાગ માડે કોઈ ભાગ્યો એવી ને ભાગ માગે અને સોના હગલ લેતી સાનું ને તેની મને સિંધુડી મેલડી ને ખોટ લાગે બા મને સિંધુડી મેલડી ને ખોટ લાગે બા મને નાદ ટપોરો મારે હવા વેદની નાગણી બની મારી વસતીનો હિસાબ લેતી પાછી પડું મને વરવાઈ દીધી ને ખોટ લાગે મારી વિતાની મેલડી મારા દાદા વરવાઈ દીધી મારી કાસા કોરાની ખાનારી રે મારા દાદા વરવાજી મારી વસ્તીનો કોઈ યાદ કરું કો ખાઈ જાય અને સેવતર ગણનો હિસાબ લેતી પાછી પડી જાવ ને તેથી મને વરવાઈની દેવીને ખોટ લાગી